नमस्कार विद्यार्थी मित्रों, छेल्ले आपणे रासायनिक प्रक्रिया ना प्रकारों विषे वात करी रह्या हता। बे प्रकार की रासायनिक प्रक्रियाओ आपणे जोई दी, एमां पहेली हती संयोगीकरण की प्रक्रिया अने बीजी हती विघटन प्रक्रिया। संयोगीकरण की प्रक्रिया कोने कहता था, अगर बे के तेथी वधारे प्रक्रिया को भेगा मळी अने एक निपज बनावे तो एवी प्रक्रिया ने संयोगीकरण की प्रक्रिया कहेवाय। विघटन प्रक्रिया कोने कहेवाय के भाई एक प्रक्रियक विघटन थई एटले के छूटो पड़ी अने बे के तेथी वधारे निपज बनावे तेवी प्रक्रिया ने विघटन प्रक्रिया कहता था। तो ये पछी आज रासायनिक प्रक्रियाओना प्रकार पैकी तीजो प्रकार आपणे भणवा जई रह्या छे, जेनुं नाम छे विस्थापन प्रक्रिया। विस्थापन प्रक्रिया कोने कहेवाय, विस्थापन प्रक्रिया एटले शुं, एना विशे वात करीए। त्रण मार्कनो आपणी अगत्यनो सवाल छे के भाई विस्थापन प्रक्रिया विशे टूंकनो लखो, तो विस्थापन प्रक्रिया उदाहरण आपीने समजावो। तो एनु एक उदाहरण आपी अने पछी व्याख्या समजावानो प्रयत्न करूं। हवे सौ प्रथम लीधो आयर्न Fe, बराबर छे। आ आयर्न नी प्रक्रिया कॉपर सल्फेट साथे करता CSO4, कॉपर सल्फेट साथे करता FeSO4 फेरस सल्फेट बनशे अने कॉपर छूटो पड़शे, अने कॉपर। हवे अहीं आ विस्थापन, विस्थापन एटले शुं के एक छे परमाणु बीजा परमाणुनी जग्याए बेसी जशे, एनुं विस्थापन करशे, एने त्यांथी उभो करी लेशे अने पोते बेसी जशे। तो आ जग्याए विस्थापन प्रक्रियानुं उदाहरण आप्युं। हवे एनी पछी व्याख्या बनावानो प्रयत्न करीए के भाई एक अणुनी अंदर रहेला ओछा परमाणु, ओछा सक्रिय परमाणुनी जग्या वधु सक्रिय परमाणु ले, तो आवी प्रक्रियाने विस्थापन प्रक्रिया कहे छे। व्याख्या फरीवार बोलुं छुं, एक अणुनी अंदर आवेला ओछा सक्रिय परमाणु नुं स्थान वधु सक्रिय परमाणु ले, तो आवी प्रक्रियाने विस्थापन प्रक्रिया कहे छे। एटले शुं के भाई एक अणु छे, एनी अंदर एक परमाणु छे कॉपर, कॉपर नो परमाणु छे ई आयर्न करता ओछो सक्रिय छे, तो आयर्न छे ई कॉपर नी जग्याए कॉपर ने त्यांथी काढी लेशे અને આયર્ન એની જગ્યા બેસી જશે, તો બની ગયો FeSO4, કોપર જે છૂટો પડી ગયો। એટલે વધુ સક્રિય તો Fe, એ ઓછા સક્રિય કોપરને કાઢ્યો અને એની જગ્યાએ બેસી ગયો। તો આ પ્રક્રિયાને કહેવાય વિસ્થાપન પ્રક્રિયા। વ્યાખ્યા ત્રીજી વાર બોલું છું, યાદ રહેવી જોઈએ। એક અણુની અંદર ઓછા સક્રિય પરમાણુનું સ્થાન કોઈ વધુ સક્રિય પરમાણુ લે, તો આવી પ્રક્રિયાને વિસ્થાપન પ્રક્રિયા કહે છે। બીજા ઉદાહરણ દ્વારા સમજાવવાનો પ્રયત્ન કરું। ઝિંક ની પ્રક્રિયા કોપર સલ્ફેટ સાથે કરાવીએ તો બની જશે CuSO4 છે, તો કોપર ની જગ્યાએ ઝિંક આવી જશે અને કોપર છૂટો પડી જશે, એટલે પ્રક્રિયા બનશે ZnSO4 વત્તા Cu, કોપર છૂટો પડે છે। નામ બધી જ જગ્યાએ લખવા જરૂરી છે। આ ઝિંક છે, કોપર સલ્ફેટ પ્રક્રિયા કરી ઝિંક સલ્ફેટ બનાવે છે અને કોપર છૂટો પડે છે, એ નામ રાખવાનું રહી ગયું કોપર સલ્ફેટ। તો બીજું ઉદાહરણ, ત્રીજું ઉદાહરણ આપણે જોઈએ કે ભાઈ લેડ Pb, લેડની પ્રક્રિયા કોપર ક્લોરાઇડ CuCl2 કોપર ક્લોરાઇડ સાથે કરીએ, કોપર ક્લોરાઇડ સાથેની પ્રક્રિયા કરતા PbCl2 લેડ ક્લોરાઇડ આપણે કહેશું, લેડ ક્લોરાઇડ અને કોપર છૂટો પડે છે। આ જગ્યાએ ધ્યાન રહે કે ત્રણેય રાસાયણિક પ્રક્રિયામાં મેં ઉદાહરણ આપ્યું છે, ત્રણેય રાસાયણિક પ્રક્રિયાના ઉદાહરણની અંદર કોપર છે એ ઓછો સક્રિય છે આયર્ન ઝિંક અને લેડ કરતા, એટલે વધુ સક્રિય છે એ ઓછા સક્રિયને કાઢીને પોતે ત્યાં બેસી જાય છે। આમ આ પ્રક્રિયાને કહેવાય છે વિસ્થાપન પ્રક્રિયા। વિસ્થાપન પ્રક્રિયા જોયા બાદ ત્યારબાદ ફરીથી બીજી પ્રક્રિયા જોઈએ નવી, દ્વિવિસ્થાપન પ્રક્રિયા। વિસ્થાપન પ્રક્રિયાની અંદર શું હતું, તો કે એક અણુની અંદર રહેલો ઓછો સક્રિય પરમાણુની જગ્યાએ વધુ સક્રિય પરમાણુ એનું સ્થાન લે, તો એવી પ્રક્રિયાને કહેતા હતા વિસ્થાપન પ્રક્રિયા। દ્વિવિસ્થાપન પ્રક્રિયાની અંદર શું છે, તો કે દ્વિ એટલે કે બે પરમાણુઓ એક
एक बीजा जगह बदले तो आई प्रक्रिया ने द्वि विस्थापन प्रक्रिया कहवा। उदाहरण समझा प्रयत्न करिए, सोडियम सल्फेट Na2SO4 आनो आपने नाम लखशु सोडियम सल्फेट। आ सोडियम सल्फेट नी प्रक्रिया बेरियम क्लोराइड साथे करता BaCl2 बेरियम क्लोराइड साथे नी प्रक्रिया करता द्वि विस्थापन થાય છે। द्वि એટલે કે બે, વિસ્થાપન એટલે એકબીજાની જગ્યા બદલાવી। તો અહીંયા શું થશે કે ભાઈ આ બેરિયમ અને ક્લોરાઇડ બંને છૂટા પડશે, અહીંયા સોડિયમ અને સલ્ફેટ બંને છૂટા પડશે। આ બંને છૂટા પડીને શું થાય છે તો કે આ Ba છે એ સોડિયમની જગ્યા લઈ જાય છે, એટલે કે બેરિયમ છે એને સોડિયમની જગ્યા લઈ લીધી અને સોડિયમે બેરિયમની જગ્યા લઈ લીધી। હવે આ જગ્યા તમારે ધ્યાન રાખવું જોઈએ કે સોડિયમ છે એ વધારે સક્રિય છે તો ઈ આ ઓછા સક્રિય બેરિયમને કાઢી લે છે અને પોતે એની જગ્યાએ બેસી જાય છે। તો બેરિયમ છે એ છૂટો આયન બનીને આટા નથી મારતો, એ બેરિયમ છે આ સલ્ફેટ SO4 ની સાથે જોડાઈ જાય છે અને અલ્ટિમેટલી પ્રક્રિયા થઈને બનાવશે BaSO4 બેરિયમ સલ્ફેટ, બેરિયમ સલ્ફેટ બનાવશે। તો હવે આ Na આની સાથે જોડાઈને બનાવે છે NaCl, પણ ધ્યાન રહે સંતુલિત કરવી જરૂરી છે। તો આ જગ્યા સંતુલિત કરેલી છે કે નહીં જોઈએ આપણે, સોડિયમ બે વાર છે, ક્લોરિન બે વાર છે, સામેની સાઈડ જોવો તો સોડિયમ એક વાર અને ક્લોરિન એક વાર। હવે NaCl છે એને સંતુલિત કરવા માટે આ બાજુ સોડિયમ બે ક્લોરિન બે, તો આ NaCl ના આગળ સહગુણકમાં બે મૂકી દો તો Na અને Cl સંતુલિત થઈ જાય। જો આ Ba એક વાર, સલ્ફર એક વાર, તો અહીંયા એક વાર ઓક્સિજન ચાર વાર, તો ચાર, મતલબ બેરિયમ સલ્ફેટ સંતુલિત છે, બેરિયમ સલ્ફર ઓક્સિજન સંતુલિત હતા, સોડિયમ અને ક્લોરિન બબ્બે વાર હતા, એટલે મેં NaCl ના આગળના ભાગે બગડો મૂકી દીધો, અને આપણે કહીએ છીએ સોડિયમ ક્લોરાઇડ। હવે આ જગ્યાએ થોડું એક્સ્ટ્રા તમારી માટે કે ભાઈ બેરિયમ સલ્ફેટ છે ને એ પાણીમાં અદ્રાવ્ય છે, જ્યારે આ સોડિયમ સલ્ફેટની બેરિયમ ક્લોરાઇડ સાથેની પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે આ બેરિયમ સલ્ફેટ બને છે દ્રાવણમાં। આ બેરિયમ સલ્ફેટ છે એ દ્રાવણમાં અદ્રાવ્ય છે, અદ્રાવ્ય છે એટલે કે દ્રાવણમાં ઓગળતો નથી, અદ્રાવ્ય સ્વરૂપે રહે છે, જ્યારે NaCl છે એ સોડિયમ ક્લોરાઇડ છે પાણીમાં દ્રાવ્ય થઈ જાય છે। આ જે બેરિયમ સલ્ફેટ પાણીમાં અદ્રાવ્ય છે એ અદ્રાવ્ય પદાર્થ છે, એ સફેદ અવક્ષેપ આપે છે, સફેદ અવક્ષેપ આપે છે, અને જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન જે પ્રક્રિયામાં અવક્ષેપ ઉત્પન્ન થતા હોય તો આવી પ્રક્રિયાને અવક્ષેપણ પ્રક્રિયા કહે છે। તો આ પ્રક્રિયા ફરી એકવાર જોઈએ કે ભાઈ સોડિયમ સલ્ફેટની બેરિયમ ક્લોરાઇડ સાથેની પ્રક્રિયા કરો ત્યારે બે વિસ્થાપન, બે જણાનું વિસ્થાપન થાય છે, બે જણા પોતપોતાની જગ્યા બદલે છે, એટલા માટે એને કહે છે દ્વિ વિસ્થાપન, બે પરમાણુએ જગ્યા બદલી, બેરિયમ સલ્ફેટ બને જે છે પાણીમાં અદ્રાવ્ય છે, એ અદ્રાવ્ય છે એટલે પાણીમાં સફેદ અવક્ષેપ પેદા કરે છે, સફેદ પદાર્થ સફેદ અવક્ષેપ પેદા કરે છે, જે પ્રક્રિયાની અંદર અવક્ષેપ પેદા થતા હોય એવી પ્રક્રિયાને અવક્ષેપણ પ્રક્રિયા કહે છે, જ્યારે સોડિયમ ક્લોરાઇડ છે પાણીમાં દ્રાવ્ય હોય છે। છેલ્લી અને પાંચમી રાસાયણિક પ્રક્રિયા આપણે સમજીએ જેનું નામ છે ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા। છેલ્લી અને અગત્યની પાંચમી રાસાયણિક પ્રક્રિયા કેવા, ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા એટલે શું, ઉદાહરણ આપીને સમજાવું તો ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા વિશે ટૂંકમાં આનું બીજું નામ છે જેની આપણે થોડી વાર પછી ચર્ચા કરશું। હવે સાહેબ અહીંયા બે પ્રક્રિયાઓ ભેગી છે, એક છે ઓક્સિડેશન અને એક છે રિડક્શન, ધ્યાનથી સમજીએ પહેલા ઓક્સિડેશન રિડક્શન। ઓક્સિડેશન પ્રક્રિયા કોને કહેવાય, એવી કોઈ રાસાયણિક પ્રક્રિયા કે જેમાં ઓક્સિજન ઉમેરાય તો એવી રાસાયણિક પ્રક્રિયાને ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય છે। જો ઓક્સિજન ન ઉમેરાય તો અથવા હાઇડ્રોજન દૂર થાય, તો આ વ્યાખ્યા છે કે ભાઈ એવી કોઈ રાસાયણિક પ્રક્રિયા કે જેમાં ઓક્સિજન ઉમેરાય એ પ્રક્રિયાને ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય છે,
अथवा बीजी प्रक्रिया केवी कोई राशि प्रक्रिया के जेमाथी हाइड्रोजन दूर थाय एवी प्रक्रिया ऑक्सीडेशन प्रक्रिया कहे छे बेने भेगी बोलियो ने तो एवी कोई रासायनिक प्रक्रिया के जेमा ऑक्सीजन उमेराय अथवा हाइड्रोजन दूर थाय आवी प्रक्रिया ने ऑक्सीडेशन प्रक्रिया कहे छे रिडक्शन प्रक्रिया मां एनाथी ऊंधो छे के भाई एवी कोई रासायनिक प्रक्रिया के जेमा ऑक्सीजन दूर थाय अथवा हाइड्रोजन उमेराय तो आवी प्रक्रिया ने रिडक्शन प्रक्रिया कहवाय छे। फरीवार केवी कोई रासायनिक प्रक्रिया के जे दरमियान ऑक्सीजन उमेराय अथवा हाइड्रोजन दूर थाय तो आवी प्रक्रिया ने रिडक्शन प्रक्रिया कहवाय छे। हमें एक उदाहरण समझिए। हवे दाखला तरीके हुं सपोज कॉपर लउं छुं सी। हवे कॉपर नी अंदर ज्यारे ऑक्सीजन एड थाय छे कॉपर नो भूको होय एने हवा नी हाजरी मां गरम करता एटले हवा मां ऑक्सीजन होय छे એટલે કે કોપર ને હવાની હાજરીમાં ગરમ કરતા કોપર ઓક્સાઇડ બને છે। કોપર છે એ ઓક્સાઇડમાં ફેરવાય છે। હવે આ જે કોપર ઓક્સાઇડ બને છે એ કાળા રંગનું ઓક્સાઇડ ઓક્સાઇડનું પડ જામી જાય છે આની ઉપર। કોપર છે એ હવાની હાજરીમાં ગરમ કરતા કોપર ઓક્સાઇડ બને છે। આ કોપર ઓક્સાઇડ ઉપર કાળા રંગનું ઓક્સાઇડનું પડ જામી જાય છે। હવે આ પ્રક્રિયાને બેલેન્સ કરીએ કઈ રીતે સંતુલિત કરશું તો આ બાજુ બે ઓક્સિજન છે તો સામે CO ને આગળ સહગુણકમાં બે લગાડજો તો આ કોપર ઓક્સાઇડ બની ગયો। હવે જોઈએ ઓક્સિજન સંતુલિત થઈ ગયો પણ કોપર વિખાઈ ગયો તો કોપર ની આગળ કોફિશિયન્ટમાં સહગુણકમાં બે છે તો આ કોપર ની આગળ બગડો લખ્યો તો આ પ્રક્રિયા અહીં સંતુલિત થઈ ગઈ છે। આ પ્રક્રિયાની અંદર ધ્યાન રહે કે કોપર છે એમાં ઓક્સિજન ઉમેરાવો જો કોપર છે એની અંદર ઓક્સિજન ઉમેરાય છે તો ઓક્સિજન ઉમેરાય છે તો આ પ્રક્રિયાને કહેવાય ઓક્સિડેશન પ્રક્રિયા કે જે પ્રક્રિયામાં ઓક્સિજન ઉમેરાય એ પ્રક્રિયાને કહેવાય ઓક્સિડેશન પ્રક્રિયા। અહીં ઓક્સિડેશન પ્રક્રિયા બરોબર છે પણ ઓક્સિડેશન કોનું થયું તો કે કોની સાથે ઓક્સિજન જોડાવો કોપરની સાથે તો અહીં કહી શકાય કે કોપર હતો એમાં ઓક્સિજન જોડાવો જો આ કોપર છે એની અંદર ઓક્સિજન જોડાઈ ગયો તો આ પ્રક્રિયામાં કોપર નું ઓક્સિડેશન થયું એવું કહેવાય છે એટલે આ પ્રક્રિયાને ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય છે। આની એક બીજું આવું એક બીજું ઉદાહરણ આપું કે ભાઈ આ જ કોપર ઓક્સાઇડ આ CuO આ કોપર ઓક્સાઇડ છે એને હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરાવું એટલે કે હવે હું હાઇડ્રોજન ઉમેરું છું। ધ્યાન રહે જો રાસાયણિક પ્રક્રિયા દરમિયાન હાઇડ્રોજન ઉમેરાય તો એવી પ્રક્રિયાને કહેવાય છે રિડક્શન પ્રક્રિયા। અલબત્ત આ રિડક્શન પ્રક્રિયાથી શું થાય છે જોઈએ। CuO હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરાવે તો કોપર અને H2O છૂટો પડે છે। H2O એટલે કે પાણી નો અણુ છૂટો પડે છે કોપર હાઇડ્રોજન આ છે કોપર ઓક્સાઇડ। હવે આમાં શું થાય છે કે આ કોપરની પાસે ઓક્સિજન હતો જુઓ ધ્યાનથી કે ભાઈ કોપર પાસે ઓક્સિજન હતો ઈ કોપરે ઈ ઓક્સિજન ગુમાવી દીધો તો આ કોપર ઓક્સિજન વાળો હતો ઈ કોપરે ઓક્સિજન ગુમાવી દીધો એટલે કે ઓક્સિજન દૂર થયો। જો એમનો વિચાર હોય તો એવું વિચારી શકાય કે ભાઈ હાઇડ્રોજન ઉમેરા તો કાં તો ઓક્સિજન દૂર થાય અને કાં તો હાઇડ્રોજન ઉમેરાય તો આવી પ્રક્રિયાને કેવી પ્રક્રિયા કહેવાય છે રિડક્શન પ્રક્રિયા। તો આ કોપર પાસે ઓક્સિજન હતો એ ઓક્સિજન વયો ગયો તો ઓક્સિજન વયો ગયો છે તો આવી પ્રક્રિયાને કહેવાય છે રિડક્શન પ્રક્રિયા। તો આ રિડક્શન પ્રક્રિયા દરમિયાન જે આ કોપર બન્યો છે કે કોપર છે કાળા રંગનું જે ઓક્સાઇડનું પડ જામી ગયું એ ઓક્સિજન દૂર થઈ ગયો એટલે આ કોપર હવે કથ્થાઈ રંગમાં પરિણમે છે કથ્થાઈ રંગમાં ફેરવાઈ જાય છે। તો આવી રીતે ઓક્સિડેશન પ્રક્રિયા અને રિડક્શન પ્રક્રિયા થાય છે। હવે ઓક્સિડેશન પ્રક્રિયા જોઈ અને રિડક્શન પ્રક્રિયા જોઈ હવે આ જ પ્રક્રિયાની જો વાત આગળ વધારું તો કે ભાઈ કોપર ઓક્સાઇડ લીધો તો એમાં હાઇડ્રોજન ઉમેરાવો તો બન્યો કોપર અને H2O કથ્થાઈ રંગનો ઓક્સાઇડનો જે કાળા રંગનો જે ઓક્સાઇડનો પડે તો એ નીકળી ગયો કથ્થાઈ રંગમાં પરિણમે છે। હવે જોવા જેવી વાત શું છે કે ભાઈ કોપરે પોતાનો ઓક્સિજન ગુમાવ્યો છે। જો કોપર પાસે ઓક્સિજન હતો એ કોપરે પોતે ઓક્સિજન ગુમાવ્યો છે તો ઓક્સિજન દૂર થયો તો આમાં રિડક્શન થયું આ પ્રક્રિયાને રિડક્શન પ્રક્રિયા કહેવાય। કોનું રિડક્શન થયું તો ભાઈ કોપરનું કારણ કે કોપરે ઓક્સિજન ગુમાવ્યો છે તો કોપરનું રિડક્શન થયું છે પણ
कॉपर ऑक्सीजन मारियो साथे कोई के तो ऑक्सीजन लीधो तो जेने ऑक्सीजन मेळव्यो दाखला तरीके अहीं वात करूं तो हाइड्रोजने ऑक्सीजन मेळव्यो छे जो एके ऑक्सीजन जेने ऑक्सीजन गुमाव्यो छे एनु रिडक्शन थयुं छे जेने ऑक्सीजन मेळव्यो छे जेने पोतानामां उमेर्यो छे एने रिडक्शन कहेवाय अहीं हाइड्रोजन छे ए हाइड्रोजने ऑक्सीजन मेळव्यो छे तो आ प्रक्रिया ने आ ऑक्सीडेशन थयुं कहेवाय तो कॉपर ऑक्सीजन गुमावे छे तो कॉपर नु रिडक्शन थयुं जर हाइड्रोजने ऑक्सीजन मेळ्यो छे तो हाइड्रोजन नु ऑक्सीडेशन थयुं जो आवी कोई रासायनिक प्रक्रिया के जेमा ऑक्सीडेशन अने रिडक्शन बन्ने साथे थतुं होय तो आवी प्रक्रिया ने कहेवाय छे रेडॉक्स प्रक्रिया एटले के ऑक्सीडेशन अने रिडक्शन जो बन्ने प्रक्रिया साथे थती होय तो आवी प्रक्रिया ने आपणे हवेथी कहीशुं रेडॉक्स प्रक्रिया के जेनी अंदर एक नु रिडक्शन थाय छे एक नु ऑक्सीडेशन थाय छे एक ऑक्सीजन गुमावे छे अने सामे बीजो मेळी लेछे तो बन्ने प्रक्रिया साथे थती होवाथी आवी प्रक्रिया ने रेडॉक्स प्रक्रिया तरीके ओळखाय छे आनो एक पछी उदाहरण आपी लईए दाखला तरीके झिंक ऑक्साइड छे झिंक ऑक्साइड कार्बन साथे प्रक्रिया करावशे तो झिंक बनशे झिंक छूटो पड़शे અને CO કાર્બન મોનોક્સાઇડ છૂટો પડે છે આ જગ્યાએ જુઓ તો કે ભાઈ ઝિંક પાસે ઓક્સિજન હતો ઈ ઝિંકે ઓક્સિજન આપી દીધો ઓક્સિજન દૂર થયો તો અહીં રિડક્શન થયું કોનું રિડક્શન થયું ઝિંકનું રિડક્શન થયું ઝિંકે પોતાનો ઓક્સિજન આપી દીધો છે એટલે એનું રિડક્શન થયું હવે કોનામાં ઓક્સિજન ઉમેરાણો હતો કે ભાઈ કાર્બનમાં કાર્બને ઈ ઓક્સિજન લઈ લીધો એને મેળવી લીધો तो जेने ऑक्सीजन लई लीधो छे जेने मेळ्यो छे एनु ऑक्सीडेशन थाय छे एटले के एक ज रासायनिक प्रक्रिया नी अंदर बन्ने प्रक्रिया भेगी थई एटले आवी प्रक्रिया ने आपणे कहीशुं रेडॉक्स प्रक्रिया नमस्कार विद्यार्थी मित्रों छेल्ले आपणे रासायनिक प्रक्रिया ना प्रकारो विशे वात करी रह्या हता बे प्रकार की रासायनिक प्रक्रियाओ आपणे जोई दी એમાં પહેલી હતી સંયોગીકરણની પ્રક્રિયા અને બીજી હતી વિઘટન પ્રક્રિયા સંયોગીકરણની પ્રક્રિયા કોને કહેતા હતા તો કે બે કે તેથી વધારે પ્રક્રિયકો ભેગા મળી અને એક નિપજ બનાવે તો એવી પ્રક્રિયાને સંયોગીકરણની પ્રક્રિયા કહેવાય વિઘટન પ્રક્રિયા કોને કહેવાય કે ભાઈ એક પ્રક્રિયક વિઘટન થઈ એટલે કે છૂટો પડી અને બે કે તેથી વધારે નિપજ બનાવે તેવી પ્રક્રિયાને વિઘટન પ્રક્રિયા કહેતા હતા તો એ પછી આજે રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર પૈકી ત્રીજો પ્રકાર આપણે ભણવા જઈ રહ્યા છે જેનું નામ છે વિસ્થાપન પ્રક્રિયા વિસ્થાપન પ્રક્રિયા કોને કહેવાય વિસ્થાપન પ્રક્રિયા એટલે શું એના વિશે વાત કરીએ ત્રણ માર્કનો આપણે અગત્યનો સવાલ છે કે ભાઈ વિસ્થાપન પ્રક્રિયા વિશે ટૂંકમાં લખો તો વિસ્થાપન પ્રક્રિયા ઉદાહરણ આપીને સમજાવો તો એનું એક ઉદાહરણ આપી અને પછી વ્યાખ્યા સમજાવવાનો પ્રયત્ન કરું હવે સૌ પ્રથમ લીધો આયર્ન Fe બરાબર છે આ આયર્ન ની પ્રક્રિયા કોપર સલ્ફેટ સાથે કરતા CSO4 કોપર સલ્ફેટ સાથે કરતા FeSO4 ફેરસ સલ્ફેટ બનશે અને કોપર છૂટો પડશે અને કોપર હવે અહીં આ વિસ્થાપન એટલે શું કે એક છે પરમાણુ એ બીજા પરમાણુની જગ્યાએ બેસી જશે એનું વિસ્થાપન કરશે એને ત્યાંથી ઉભો કરી લેશે અને પોતે બેસી જશે તો આ જગ્યાએ વિસ્થાપન પ્રક્રિયાનું ઉદાહરણ આપ્યું હવે એની પછી વ્યાખ્યા બનાવવાનો પ્રયત્ન કરીએ કે ભાઈ એક અણુની અંદર રહેલા ઓછા સક્રિય પરમાણુની જગ્યા વધુ સક્રિય પરમાણુ લે તો આવી પ્રક્રિયાને વિસ્થાપન પ્રક્રિયા કહે છે વ્યાખ્યા ફરીવાર બોલું છું એક અણુની અંદર આવેલા ઓછા સક્રિય પરમાણુ નું સ્થાન વધુ સક્રિય પરમાણુ લે તો આવી પ્રક્રિયાને વિસ્થાપન પ્રક્રિયા કહે છે એટલે શું કે ભાઈ એક અણુ છે એની અંદર એક પરમાણુ છે કોપર કોપરનો પરમાણુ છે ઈ આયર્ન કરતા ઓછો સક્રિય છે
तो आयर्न छे ई कॉपर नी जग्याए कॉपर ने त्यांथी काढ़ी लेशे अने आयर्न में एनी जग्या बेसी जशे तो बनी गयो FeSO4 कॉपर जे छूटो पड़ी गयो एटले वधु सक्रिय तो Fe ए ओछा सक्रिय कॉपर ने काढ़ो अने ए जग्याए बेसी गयो तो आ प्रक्रिया ने क्या विस्थापन प्रक्रिया व्याख्या त्रीजी वार बोलू छू याद रहेवी जोईए एक अणु नी अंदर ओछा सक्रिय परमाणु नो स्थान कोई वधु सक्रिय परमाणु ले तो आवी प्रक्रिया ने विस्थापन प्रक्रिया कहे छे। बीजा उदाहरण द्वारा समझावानो प्रयत्न करू। जिंक नी प्रक्रिया कॉपर सल्फेट साथे करावी तो बनी जशे CuSO4 छे तो कॉपर नी जगह जिंक आवी जशे अने कॉपर छूटो पड़ी जशे एटले प्रक्रिया बनशे ZnSO4 वत्ता Cu कॉपर छूटो पड़े छे। नाम बधी ज जगह लखवा जरूरी छे। आ जिंक छे कॉपर सल्फेट प्रक्रिया करी जिंक सल्फेट बनावे छे अने कॉपर छूटो पड़े छे एनुं नाम लखवानुं रही गयुं कॉपर सल्फेट। तो बीजुं उदाहरण त्रीजुं उदाहरण आपणे जोईए कि भाई लेड Pb लेडनी प्रक्रिया कॉपर क्लोराइड CuCl2 कॉपर क्लोराइड साथे करीए कॉपर क्लोराइड साथे नी प्रक्रिया करता PbCl2 लेड क्लोराइड आपणे कहेशुं लेड क्लोराइड अने कॉपर छूटो पड़े छे। आ जगह ध्यान रहे कि त्रणेय रासायनिक प्रक्रिया में मैं उदाहरण आप्युं छे त्रणेय रासायनिक प्रक्रिया में उदाहरण अंदर कॉपर छे ए ओछो सक्रिय छे आयर्न जिंक अने लेड करता एना वधु सक्रिय छे ए ओछा सक्रिय ने काढ़ी ने पोते त्यां बेसी जाय छे आम आ प्रक्रिया ने कहेवाय छे विस्थापन। विस्थापन प्रक्रिया जोया बाद त्यार बाद फरीथी बीजी प्रक्रिया जोईए नवी द्विविस्थापन प्रक्रिया। विस्थापन प्रक्रिया ने अंदर शुं हतुं तो के एक अणु नी अंदर रहेलो ओछो सक्रिय परमाणु नी जग्याए वधु सक्रिय परमाणु एनो स्थान ले तो ए प्रक्रिया ने कहेता था विस्थापन प्रक्रिया। द्विविस्थापन प्रक्रिया नी अंदर शुं छे तो के द्वि एटले के बे परमाणुओ एक बीजा नी जग्या बदले तो आवी प्रक्रिया ने द्विविस्थापन प्रक्रिया कहेवाय छे। उदाहरण थी समझवानो वधारे प्रयत्न करिए सोडियम सल्फेट Na2SO4 आनो आपणे नाम लखशुं सोडियम सल्फेट। आ सोडियम सल्फेट नी प्रक्रिया बेरियम क्लोराइड साथे करता बेरियम क्लोराइड साथे नी प्रक्रिया करता BaCl2 बेरियम क्लोराइड साथे नी प्रक्रिया करता द्विविस्थापन થાય છે। દ્વિ એટલે કે બે વિસ્થાપન એટલે એકબીજાની જગ્યા બદલાવવી તો અહીંયા શું થશે કે ભાઈ આ બેરિયમ અને ક્લોરાઇડ બંને છૂટા પડશે અહીંયા સોડિયમ અને સલ્ફેટ બંને છૂટા પડશે। આ બંને છૂટા પડીને શું થાય છે તો કે આ Ba છે એ સોડિયમની જગ્યા લઈ જાય છે એટલે કે બેરિયમ છે એને સોડિયમની જગ્યા લઈ લીધી અને સોડિયમે બેરિયમની જગ્યા લઈ લીધી। હવે આ જગ્યા તમારે ધ્યાન રાખવું જોઈએ કે સોડિયમ છે એ વધારે સક્રિય છે તો ઈ આ ઓછા સક્રિય બેરિયમને કાઢી લે છે અને પોતે એની જગ્યાએ બેસી જાય છે તો બેરિયમ છે એ છૂટો આયન બનીને આટા નથી મારતો એ બેરિયમ છે આ સલ્ફેટ SO4 ની સાથે જોડાઈ જાય છે અને અલ્ટિમેટલી પ્રક્રિયા થઈને બનાવશે BaSO4 બેરિયમ સલ્ફેટ બેરિયમ સલ્ફેટ બનાવશે। તો હવે આ Na આની સાથે જોડાઈને બનાવે છે NaCl પણ ધ્યાન રહે સંતુલિત કરવી જરૂરી છે તો આ જે સંતુલિત કરેલી છે એને જોઈએ આપણે સોડિયમ બે વાર છે ક્લોરિન બે વાર છે સામેની સાઈડ જોવો તો સોડિયમ એક વાર અને ક્લોરિન એક વાર હવે NaCl છે એને સંતુલિત કરવા માટે આ બાજુ સોડિયમ બે ક્લોરિન બે તો આ NaCl ના આગળ સહગુણકમાં બે મૂકી દો તો Na અને Cl સંતુલિત થઈ જાય। જો આ Ba એક વાર સલ્ફર એક વાર તો અહીંયા એક વાર ऑक्सीजन चार बार तो चार मतलब बेरियम सल्फेट संतुलित छे बेरियम सल्फर ऑक्सीजन संतुलित हता सोडियम અને ક્લોરિન બબ્બે વાર હતા એટલે મે NaCl ના આગળના ભાગે બગડો મૂકી દીધો અને આપણે કહીએ છીએ સોડિયમ ક્લોરાઇડ। હવે આ જગ્યાએ થોડું એક્સ્ટ્રા તમારી માટે કે ભાઈ બેરિયમ સલ્ફેટ છે ને એ પાણીમાં અદ્રાવ્ય છે
જ્યારે આ સોડિયમ સલ્ફેટની બેરિયમ ક્લોરાઇડ સાથેની પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે આ બેરિયમ સલ્ફેટ બને છે દ્રાવણમાં. આ બેરિયમ સલ્ફેટ છે એ દ્રાવણમાં અદ્રાવ્ય છે, અદ્રાવ્ય છે એટલે કે દ્રાવણમાં ઓગળતો નથી, અદ્રાવ્ય સ્વરૂપે રહે છે. જ્યારે NaCl છે એ સોડિયમ ક્લોરાઇડ છે, પાણીમાં દ્રાવ્ય થઈ જાય છે. આજે બેરિયમ સલ્ફેટ પાણીમાં અદ્રાવ્ય છે, એ અદ્રાવ્ય પદાર્થ છે, એ સફેદ અવક્ષેપ આપે છે, સફેદ અવક્ષેપ આપે છે. અને જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન જે પ્રક્રિયામાં અવક્ષેપ ઉત્પન્ન થતા હોય તો આવી પ્રક્રિયાને અવક્ષેપણ પ્રક્રિયા કહે છે. તો આ પ્રક્રિયા ફરી એકવાર જોઈએ કે ભાઈ સોડિયમ સલ્ફેટની બેરિયમ ક્લોરાઇડ સાથેની પ્રક્રિયા કરો ત્યારે બે વિસ્થાપન, બે જણાનું વિસ્થાપન થાય છે, બે જણા પોતપોતાની જગ્યા બદલે છે, એટલા માટે એને કહેવાય છે દ્વિવિસ્થાપન, બે પરમાણુએ જગ્યા બદલી. બેરિયમ સલ્ફેટ બને જે છે પાણીમાં અદ્રાવ્ય છે, એ અદ્રાવ્ય છે એટલે પાણીમાં સફેદ અવક્ષેપ પેદા કરે છે, સફેદ પદાર્થ સફેદ અવક્ષેપ પેદા કરે છે. જે પ્રક્રિયાની અંદર અવક્ષેપ પેદા થતા હોય એવી પ્રક્રિયાને અવક્ષેપણ પ્રક્રિયા કહે છે, જ્યારે સોડિયમ ક્લોરાઇડ છે પાણીમાં દ્રાવ્ય હોય છે. છેલ્લી અને પાંચમી રાસાયણિક પ્રક્રિયા આપણે સમજીએ જેનું નામ છે ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા. છેલ્લી અને અગત્યની પાંચમી રાસાયણિક પ્રક્રિયા કેવા ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા એટલે શું ઉદાહરણ આપીને સમજાવું તો ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા વિશે ટૂંકમાં આનું બીજું નામ છે જેની આપણે થોડી વાર પછી ચર્ચા કરશું. હવે સાહેબ અહીંયા બે પ્રક્રિયાઓ ભેગી છે, એક છે ઓક્સિડેશન અને એક છે રિડક્શન. ધ્યાનથી સમજીએ પહેલા ઓક્સિડેશન રિડક્શન. ઓક્સિડેશન પ્રક્રિયા કોને કહેવાય? એવી કોઈ રાસાયણિક પ્રક્રિયા કે જેમાં ઓક્સિજન ઉમેરાય તો એવી રાસાયણિક પ્રક્રિયાને ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય છે. જો ઓક્સિજન ન ઉમેરાય તો અથવા હાઇડ્રોજન દૂર થાય તો આ વ્યાખ્યા છે કે ભાઈ એવી કોઈ રાસાયણિક પ્રક્રિયા કે જેમાં ઓક્સિજન ઉમેરાય એવી પ્રક્રિયાને ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય છે. અથવા બીજી પ્રક્રિયા કે એવી કોઈ રાસાયણિક પ્રક્રિયા કે જેમાંથી હાઇડ્રોજન દૂર થાય એવી પ્રક્રિયાને ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય છે. બેને ભેગી બોલીએ તો એવી કોઈ રાસાયણિક પ્રક્રિયા કે જેમાં ઓક્સિજન ઉમેરાય અથવા હાઇડ્રોજન દૂર થાય આવી પ્રક્રિયાને ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય છે. રિડક્શન પ્રક્રિયામાં એનાથી ઊંધું છે કે ભાઈ એવી કોઈ રાસાયણિક પ્રક્રિયા કે જેમાં ઓક્સિજન દૂર થાય અથવા હાઇડ્રોજન ઉમેરાય તો આવી પ્રક્રિયાને રિડક્શન પ્રક્રિયા કહેવાય છે. ફરીવાર એવી કોઈ રાસાયણિક પ્રક્રિયા કે જે દરમિયાન ઓક્સિજન ઉમેરાય અથવા હાઇડ્રોજન દૂર થાય તો આવી પ્રક્રિયાને રિડક્શન પ્રક્રિયા કહેવાય છે. હું એક ઉદાહરણ સમજીએ. હવે દાખલા તરીકે હું સપોઝ કોપર લઉં છું, સીમ. હવે કોપરની અંદર જયારે ઓક્સિજન એડ થાય છે, કોપરનો ભૂકો હોય એને હવાની હાજરીમાં ગરમ કરતા, એટલે હવામાં ઓક્સિજન હોય છે એટલે કે કોપરને હવાની હાજરીમાં ગરમ કરતા કોપર ઓક્સાઇડ બને છે, કોપર છે એને ઓક્સાઇડમાં ફેરવાય છે. હવે આ જે કોપર ઓક્સાઇડ બને છે એ કાળા રંગનું ઓક્સાઇડ ઓક્સાઇડનું પડ જામી જાય છે. આની કોપર છે એને હવાની હાજરીમાં ગરમ કરતા કોપર ઓક્સાઇડ બને છે, આ કોપર ઓક્સાઇડ ઉપર કાળા રંગનું ઓક્સાઇડનું પડ જામી જાય છે. હવે આ પ્રક્રિયાને બેલેન્સ કરીએ, કઈ રીતે સંતુલિત કરશું? તો કે આ બાજુ બે ઓક્સિજન છે તો સામે CO ની આગળ સહગુણકમાં બે લગાડ્યો તો આ કોપર ઓક્સાઇડ બની ગયો. હવે જોઈએ ઓક્સિજન સંતુલિત થઈ ગયો પણ કોપર વિખાઈ ગયો તો કોપરની આગળ કોફિશિયન્ટમાં સહગુણકમાં બે છે તો આ કોપરની આગળ બગડો લખ્યો તો આ પ્રક્રિયા અહીં સંતુલિત થઈ ગઈ છે. આ પ્રક્રિયાની અંદર ધ્યાન રહે કે કોપર છે એમાં ઓક્સિજન ઉમેરાવો, જો કોપર છે એની અંદર ઓક્સિજન ઉમેરાય છે તો ઓક્સિજન ઉમેરાય છે તો આ પ્રક્રિયાને કહેવાય ઓક્સિડેશન પ્રક્રિયા, કે જે પ્રક્રિયામાં ઓક્સિજન ઉમેરાય એવી પ્રક્રિયાને કહેવાય ઓક્સિડેશન પ્રક્રિયા. અહીં ઓક્સિડેશન પ્રક્રિયા બરોબર છે પણ ઓક્સિડેશન કોનું થયું? તો કે કોની સાથે ઓક્સિજન જોડાવો? કોપરની સાથે. તો અહીં કહી શકાય કે કોપર હતો એમાં ઓક્સિજન જોડાવો, જો આ કોપર છે એની અંદર ઓક્સિજન જોડાઈ ગયો તો આ પ્રક્રિયામાં કોપરનું ઓક્સિડેશન થયું એવું કહેવાય છે.
એટલે આ પ્રક્રિયાને ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય છે. હવે એક બીજું આવું એક બીજું ઉદાહરણ આપું તો કે આ જ કોપર ઓક્સાઇડ આ CuO આ કોપર ઓક્સાઇડ છે એને હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરાવું એટલે કે હવે હું હાઇડ્રોજન ઉમેરું છું. ધ્યાન રહે જો રાસાયણિક પ્રક્રિયા દરમિયાન હાઇડ્રોજન ઉમેરાય તો એવી પ્રક્રિયાને કહેવાય છે રિડક્શન પ્રક્રિયા. અલબત્ત આ રિડક્શન પ્રક્રિયાથી શું થાય છે જોઈએ. CuO હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરાવે તો કોપર અને H2O છૂટો પડે છે. H2O એટલે કે પાણી નો અણુ છૂટો પડે છે. કોપર હાઇડ્રોજન આ છે કોપર ઓક્સાઇડ. હવે આમાં શું થાય છે કે આ કોપરની પાસે ઓક્સિજન હતો. જુઓ ધ્યાનથી કે ભાઈ કોપર પાસે ઓક્સિજન તો ઈ કોપરે ઈ ઓક્સિજન ગુમાવી દીધો. તો આ કોપર ઓક્સિજન વાળો હતો એ કોપરે ઓક્સિજન ગુમાવી દીધો એટલે કે ઓક્સિજન દૂર થયો. જો એમનો વિચાર હોય તો એવું વિચારી શકાય કે ભાઈ હાઇડ્રોજન ઉમેરા તો કાં તો ઓક્સિજન દૂર થાય અને કાં તો હાઇડ્રોજન ઉમેરાય. તો આવી પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહેવાય છે રિડક્શન પ્રક્રિયા. તો આ કોપર પાસે ઓક્સિજન હતો એ ઓક્સિજન વયો તો ઓક્સિજન વયો છે તો આવી પ્રક્રિયાને કહેવાય છે રિડક્શન પ્રક્રિયા. તો આ રિડક્શન પ્રક્રિયા દરમિયાન જે આ કોપર બન્યો છે એ કોપર છે કાળા રંગનું જે ઓક્સાઇડનું પડ જામી ગયું એ ઓક્સિજન દૂર થઈ ગયો એટલે આ કોપર હવે કથ્થાઈ રંગમાં પરિણમે છે. કથ્થાઈ રંગમાં ફેરવાઈ જાય છે. તો આવી રીતે ઓક્સિડેશન પ્રક્રિયા અને રિડક્શન પ્રક્રિયા થાય છે. હવે ઓક્સિડેશન પ્રક્રિયા જોઈ અને રિડક્શન પ્રક્રિયા જોઈ. હવે આ જ પ્રક્રિયાની જો વાત આગળ વધારું તો કે ભાઈ કોપર ઓક્સાઇડ લીધો હતો એમાં હાઇડ્રોજન ઉમેરાવા તો બન્યો કોપર અને H2O. કથ્થાઈ રંગનો ઓક્સાઇડનો જે કાળા રંગનો જે ઓક્સાઇડ પડે તો એ નીકળી ગયો કથ્થાઈ રંગમાં પરિણમે છે. હવે જોવા જેવી વાત શું છે કે ભાઈ કોપરે પોતાનો ઓક્સિજન ગુમાવ્યો છે. જો કોપર પાસે ઓક્સિજન હતો એ કોપરે પોતે ઓક્સિજન ગુમાવ્યો છે તો ઓક્સિજન દૂર થયો તો આમાં રિડક્શન થયું. આ પ્રક્રિયાને રિડક્શન પ્રક્રિયા કહેવાય. કોનું રિડક્શન થયું તો ભાઈ કોપરનું, કારણ કે કોપરે ઓક્સિજન ગુમાવ્યો છે તો કોપરનું રિડક્શન થયું છે. પણ કોપરે ઓક્સિજન ગુમાવ્યો સાથે કોઈકે તો ઓક્સિજન લીધો તો જેણે ઓક્સિજન મેળવ્યો, દાખલા તરીકે અહીં વાત કરું તો હાઇડ્રોજને ઓક્સિજન મેળવ્યો છે. જો એકે ઓક્સિજન જેણે ઓક્સિજન ગુમાવ્યો છે એનું રિડક્શન થયું છે. જેને ઓક્સિજન મેળવ્યો છે જેને પોતાનામાં ઉમેર્યો છે એને રિડક્શન કહેવાય. અહીં હાઇડ્રોજન છે એ હાઇડ્રોજને ઓક્સિજન મેળવ્યો છે તો આ પ્રક્રિયાને આ ઓક્સિડેશન થયું કહેવાય. તો કોપર ઓક્સિજન ગુમાવે છે એટલે કોપરનું રિડક્શન થયું. જ્યારે હાઇડ્રોજને ઓક્સિજન મેળવ્યો છે તો હાઇડ્રોજનનું ઓક્સિડેશન થયું. જો આવી કોઈ રાસાયણિક પ્રક્રિયા કે જેમાં ઓક્સિડેશન અને રિડક્શન બંને સાથે થતું હોય તો આવી પ્રક્રિયાને કહેવાય છે રેડોક્સ પ્રક્રિયા. એટલે કે ઓક્સિડેશન અને રિડક્શન જો બંને પ્રક્રિયા સાથે થતી હોય તો આવી પ્રક્રિયાને આપણે હવેથી કહીશું રેડોક્સ પ્રક્રિયા, કે જેની અંદર એકનું રિડક્શન થાય છે એકનું ઓક્સિડેશન થાય છે. એક ઓક્સિજન ગુમાવે છે અને સામે બીજો મેળવી લે છે તો બંને પ્રક્રિયા સાથે થતી હોવાથી આવી પ્રક્રિયાને રેડોક્સ પ્રક્રિયા તરીકે ઓળખાય છે. આનું એક હજી ઉદાહરણ આપી દઈએ. દાખલા તરીકે ઝીંક ઓક્સાઇડ છે. ઝીંક ઓક્સાઇડ કાર્બન સાથે પ્રક્રિયા કરાવશે તો ઝીંક બનશે, ઝીંક છૂટો પડશે અને CO કાર્બન મોનોક્સાઇડ છૂટો પડે છે. આ જગ્યાએ જુઓ તમે કે ભાઈ ઝીંક પાસે ઓક્સિજન હતો એ ઝીંકે ઓક્સિજન આપી દીધો, ઓક્સિજન દૂર થયો તો અહીં રિડક્શન થયું. કોનું રિડક્શન થયું? ઝીંકનું. ઝીંકનું રિડક્શન થયું, ઝીંકે પોતાનો ઓક્સિજન આપી દીધો, આપી દીધો છે એનું રિડક્શન થયું. હવે કોનામાં ઓક્સિજન ઉમેરાણો તો કે ભાઈ કાર્બનમાં, કાર્બને એ ઓક્સિજન લઈ લીધો એને મેળવી લીધો. તો જેને ઓક્સિજન લઈ લીધો છે જેને મેળવ્યો છે એનું ઓક્સિડેશન થાય છે. એટલે કે એક જ રાસાયણિક પ્રક્રિયાની અંદર બંને પ્રક્રિયા ભેગી થઈ એટલે આવી પ્રક્રિયાને આપણે કહીશું રેડોક્સ પ્રક્રિયા.